હેલો ફ્રેન્ડ્સ, હું મોનિકા મકવાના આપ સૌનું ઇક્વલ ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ સેન્ટરમાં હાર્દિક સ્વાગત કરું છું. ગમે તે ઓર્ગેનાઇઝેશનને જો તેની ફર્સ્ટ ઇમ્પ્રેશન સારી કરવી હોય તો તે એકમાત્ર રિસેપ્શનિસ્ટના હાથમાં જ હોય છે. રિસેપ્શનિસ્ટ ગમે તે ઓર્ગેનાઇઝેશનમાં સૌથી પહેલું વ્યક્તિ હોય છે જેને બધા ક્લાયન્ટ્સ અને કસ્ટમર્સ વાત કરવા આવે છે અને તે જ સૌથી પહેલો પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ હોય છે. તેથી રિસેપ્શનિસ્ટની પર્સનાલિટી ફ્રેન્ડલી, કામ અને ચેટી હોવી જોઈએ. તો આજે આપણે જોઈશું કે તમારે જો રિસેપ્શનિસ્ટની જોબ કરવી હોય તો તેના માટે તમારી ક્વોલિટીઝ, સ્કિલ્સ, ક્વોલિફિકેશન, તમારા ફોન કોલ્સ હેન્ડલ કરવાની એટિકેટ્સ કેવી હોવી જોઈએ, તમે આ ફિલ્ડમાં કેવી રીતના પ્રોગ્રેસ કરી શકો છો અને હાઈ સેલરી મેળવી શકો છો તે બી આપણે ડિસ્કસ કરીશું. તો ફ્રેન્ડ્સ, રિસેપ્શનિસ્ટ એટલે શું? ઘણા લોકો એવું માનતા હોય છે કે રિસેપ્શનિસ્ટની જોબ બહુ જ સિમ્પલ હોય છે અને તે હાઈલી પેઇડ નથી હોતી. પણ રિસેપ્શનિસ્ટ દરેક ઓર્ગેનાઇઝેશન માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને તે પહેલું વ્યક્તિ હોય છે જેની સાથે કોઈ ક્લાયન્ટ્સ અથવા કસ્ટમરનો કોન્ટેક્ટ થાય છે. જો રિસેપ્શનિસ્ટની કસ્ટમર સર્વિસ જ પ્રોપર નહીં હોય તો તે ઓર્ગેનાઇઝેશનની ફર્સ્ટ ઇમ્પ્રેશન જ ઝીરો થઈ જશે. હવે આપણે જોઈશું કે રિસેપ્શનિસ્ટના સ્કોપ ક્યાં હોય છે. રિસેપ્શનિસ્ટની ડિમાન્ડ મોસ્ટલી બધી જ ફિલ્ડમાં હોય છે, જેમ કે એજ્યુકેશન સેક્ટર છે, હોટલ્સ છે, મોટેલ્સ છે, રેસ્ટોરન્ટ્સ, હોસ્પિટલ્સ એક્સેટ્રા. હવે આપણે જોઈશું કે રિસેપ્શનિસ્ટની ક્વોલિફિકેશન શું હોય છે. રિસેપ્શનિસ્ટની ક્વોલિફિકેશન મોસ્ટલી બધા બેચલર્સ અથવા તો હાઈસ્કૂલ ડિપ્લોમા પ્રિફર કરતા હોય છે. પછી તે ઓર્ગેનાઇઝેશન પર ડિપેન્ડ કરે કે તે કેટલી નાની અથવા તો મોટી છે. હવે આપણે જોઈશું રિસેપ્શનિસ્ટની જોબ પ્રોફાઇલ અને રિસ્પોન્સિબિલિટીઝ. રિસેપ્શનિસ્ટની જોબ પ્રોફાઇલમાં સૌથી પહેલાં તો રિસેપ્શનિસ્ટને ફ્રન્ટ ડેસ્ક પર બેસીને પોતાનું વર્ક કરવાનું રહે છે અને તેને એ બી ધ્યાન રાખવાનું રહે છે કે પોતાનું ફ્રન્ટ ડેસ્ક ક્લીન અને ટાઇડી હોવું જોઈએ. તો હવે બીજી રિસ્પોન્સિબિલિટીઝ છે કોલ્સ. રિસેપ્શનિસ્ટની કોમન ડ્યુટી છે કે તેમને કોલ્સ હેન્ડલ કરવાના રહે છે. તેમને કોલ રિસીવ્સ અને ટ્રાન્સફર કરવાના બી રહે છે. હવે એના પછીની રિસ્પોન્સિબિલિટી છે ઈમેલ. એક રિસેપ્શનિસ્ટને ઘણા બધા ઈમેલ્સ બી સેન્ડ કરવાના રહે છે. તેથી તેની રિટર્ન અને વર્બલ બંને કમ્યુનિકેશન સ્કિલ્સ એકદમ સારી હોવી જોઈએ. રિસેપ્શનિસ્ટને અલગ અલગ મેલ્સ બી આવતા હોય છે, તો આ બધા મેલ્સ તેમને રિસીવ કરવાના બી રહે છે, સેન્ડ કરવાના બી રહે છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સમાં ટ્રાન્સફર કરવાના બી રહે છે. આના પછીની રિસ્પોન્સિબિલિટી છે એડમિનિસ્ટ્રેટિવ વર્ક. રિસેપ્શનિસ્ટને નાની મોટી એડમિનિસ્ટ્રેટિવ વર્ક બી કરવાનું રહે છે, જેમ કે પ્રોપર ફાઇલિંગ છે, ઇન્વેન્ટરી મેન્ટેન કરવાનું છે, કાંઈ પણ રેકોર્ડ્સ કીપિંગ છે અથવા તો બુક કીપિંગ છે, તે બધું નાના મોટું એડમિનિસ્ટ્રેટિવ વર્ક બી તેમને કરવાનું રહે છે. આના પછીની રિસ્પોન્સિબિલિટી છે અકાઉન્ટિંગ. રિસેપ્શનિસ્ટને અમુક ઓર્ગેનાઇઝેશનમાં બેઝિક બુક કીપિંગ અને અકાઉન્ટિંગથી રિલેટેડ બી વર્ક કરવાનું રહે છે. અને અમુક ઓર્ગેનાઇઝેશનમાં રિસેપ્શનિસ્ટને ઇન્વોઇસ, ચલણ અથવા તો વાઉચર્સ રિસીવ કરીને પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સફર કરવાના બી રહે છે. તો આ હતી અમુક કોમન જોબ પ્રોફાઇલ અને રિસ્પોન્સિબિલિટી. જેમ જેમ ઓર્ગેનાઇઝેશન અથવા તો ઇન્ડસ્ટ્રી ચેન્જ થશે તેમ આ બધી રિસ્પોન્સિબિલિટી બી એક રિસેપ્શનિસ્ટની ચેન્જ થયા રાખશે. જેમ કે તમે હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટ હો તો તમારી કોમન રિસ્પોન્સિબિલિટીઝ આવશે. પેશન્ટના અપોઇન્ટમેન્ટ બુક કરવાના રહેશે અને આમાં જો મોટી હોસ્પિટલ હોય તો ડૉક્ટરના ટાઈમિંગ્સ પ્રમાણે તમારે પેશન્ટના અપોઇન્ટમેન્ટ્સ બુક કરવાના રહેશે. આના સિવાય હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટને ઇન્વેન્ટરી બી મેન્ટેન કરવાનું રહે છે. જો ઇન્વેન્ટરીનું લેવલ ઓછું હોય તો તેને ઓર્ડર પ્લેસ કરીને તમારે રિસીટ્સ બી બનાવવાની રહે છે. હવે જો આ જ જગ્યાએ કોઈ હોટેલ હશે તો તમારે ફર્સ્ટ રિસ્પોન્સિબિલિટી આવે ગેસ્ટનું ચેક ઇન અને ચેકઆઉટ કરવાની, અને કયો રૂમ ખાલી છે તે પ્રમાણે ગેસ્ટને રૂમ બી અસાઇન કરવાના રહે છે. ગમે તે હોટેલમાં રિસેપ્શનિસ્ટની સર્વિસ પ્રોવાઇડિંગ ટેકનિક એકદમ સારી જ હોવી જોઈએ. હવે આમાં જો કોઈ કોર્પોરેટ્સ અથવા તો ઇન્ડસ્ટ્રીઝ હોય તો તેમાં મોસ્ટલી તમારે ક્લાયન્ટ્સની ક્વેરીઝ હેન્ડલ કરવાનું આવે છે. તમારે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કોલ ટ્રાન્સફર કરવાના હોય છે અને બધા ડિપાર્ટમેન્ટને પ્રોપર કમ્યુનિકેટ કરવાનું બી હોય છે. અને આમાં તમારે અમુક જાતનું એડમિનિસ્ટ્રેટિવ વર્ક બી કરવાનું રહે છે. અને આમાં જો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ હોય તો તમારે કોમન રિસ્પોન્સિબિલિટી આવે છે કોલ હેન્ડલ કરવાની. આમાં મોસ્ટલી તમારે પેરેન્ટ્સના અથવા એડમિશન્સથી રિલેટેડ બી કોઈ ક્વેરીઝ હોય તો એના બી કોલ હોઈ શકે છે. તમારે પેરેન્ટ્સ અને બીજા બધા ડિપાર્ટમેન્ટ સાથે બી પ્રોપર કોર્ડિનેટ કરવાનું રહે છે. જો કોઈ પેરેન્ટ્સ એડમિશન માટે આવે તો તેમને પ્રોપર કાઉન્સેલિંગ રૂમ માટે ગાઈડ કરવાનું રહે છે. અને જો કોઈ પેરેન્ટ્સ ટીચર્સને મળવા આવે તો ટીચર્સ સુધી બી તમારે એને ગાઈડ કરવાનું રહે છે. સ્કૂલમાં એક રિસેપ્શનિસ્ટને બધા રેકોર્ડ્સ બી મેન્ટેન કરવાના રહે છે. જો કોઈ પાર્સલ રિસીવ અથવા તો ડિસ્પેચ કર્યું હોય તો તેની રેકોર્ડિંગ હોય છે. જો કોઈ એડમિશન ઇન્ક્વાયરીઝ હોય તો તેનું બી રેકોર્ડિંગ હોય છે.
અને અમુક એડમિનિસ્ટ્રેટિવ વર્ક જેમ કે ફાઇલિંગ છે, સ્ટેશનરીની ઇન્વેન્ટરી મેન્ટેન કરવાનું છે, તો આ બધા અમુક એડમિનિસ્ટ્રેટિવ વર્ક બી રિસેપ્શનિસ્ટને સ્કૂલમાં કરવાનું રહે છે. તો આવી રીતે એક રિસેપ્શનિસ્ટની રિસ્પોન્સિબિલિટી ઓર્ગેનાઇઝેશન ટુ ઓર્ગેનાઇઝેશન ચેન્જ થતી રહેતી હોય છે. હવે આપણે જોઈશું કે એક રિસેપ્શનિસ્ટની સ્કિલ્સ કઈ કઈ હોઈ શકે છે. એક રિસેપ્શનિસ્ટ માટે સૌથી વધારે તેમની સ્કિલ્સ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી પહેલી સ્કિલ્સ છે કમ્યુનિકેશન. તમારી રિટર્ન અને વર્બલ બંને કમ્યુનિકેશન સ્કિલ એકદમ પરફેક્ટ હોવી જોઈએ, કારણ કે તમે ફર્સ્ટ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ છો. તમારે બધા સાથે બોલવાનું બી એટલું જ રહે છે અને તમારે મેલ્સ બી સેન્ડ કરવાના રહે છે. બીજી સ્કિલ્સ છે કસ્ટમર સર્વિસ. રિસેપ્શનિસ્ટ ગમે તે ક્લાયન્ટ્સ અથવા કસ્ટમરનો ફર્સ્ટ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ હોય છે. તે કઈ રીતે કસ્ટમર સાથે ઇન્ટરેક્ટ કરે છે તેનાથી કસ્ટમરને ઓર્ગેનાઇઝેશન વિશે ઓળખ થઈ જાય છે. તો તમે શાંતિથી અને પ્લેઝન્ટ મેનરમાં જો કસ્ટમર સાથે વાત કરશો તો તમારા કસ્ટમર્સને તમારી ઓર્ગેનાઇઝેશન સાથે જોડાવવું વધારે ગમશે. આના પછીની સ્કિલ છે મલ્ટીટાસ્કિંગ. એક રિસેપ્શનિસ્ટને એકસાથે બહુ બધા ટાસ્ક કરવાના રહે છે. જો તમે ગમે તે સ્કૂલમાં નોટિસ કર્યું હશે તો તમે જોયું હશે કે એક રિસેપ્શનિસ્ટ એકસાથે બહુ બધા કોલ્સને હેન્ડલ કરતા હોય છે અને ત્યારે જ એકસાથે બહુ બધી ભીડ બી હોય છે તેમની ફ્રન્ટ ડેસ્કમાં. તો ત્યારે એક રિસેપ્શનિસ્ટને એકદમ કામ અને પ્લેઝન્ટ મેનરમાં બધાને આન્સર દેતા આવડવો જોઈએ. એક રિસેપ્શનિસ્ટનો બિહેવિયર ક્યારેય રૂડ ના હોવો જોઈએ. આના પછીનું છે ટેકનિકલ સ્કિલ્સ. એઝ અ રિટર્ન કમ્યુનિકેટર તમારે મેલ્સ બી કરવાના રહે છે, તમારે રેકોર્ડ્સ બી મેન્ટેન કરવાના રહે છે અને તમારે બેઝિક બુક કીપિંગ બી કરવાનું રહે છે. તો આમાં એક રિસેપ્શનિસ્ટને માઇક્રોસોફ્ટ ઓફિસનું પૂરેપૂરું નોલેજ હોવું જોઈએ. આના પછીનું છે ફોન અથવા તો કોલના એટિકેટ્સ. એક રિસેપ્શનિસ્ટને મોસ્ટલી કોલ હેન્ડલિંગનું બી વર્ક હોય છે. તો તે ગમે એ રીતના કસ્ટમર સાથે વાત કરે તો તે ના ચાલે. એનાથી એક ઓર્ગેનાઇઝેશનની નેગેટિવ ઇમ્પ્રેશન બને છે. તમારે કસ્ટમરને ગ્રીટ કરીને પૂછવાનું રહે છે કે તમે એમની શું હેલ્પ કરી શકો છો. હવે સ્કિલ્સ પછી આપણે જોશું કે એક રિસેપ્શનિસ્ટની પર્સનાલિટી અને તેનું ગ્રૂમિંગ કેવું હોવું જોઈએ. તો રિસેપ્શનિસ્ટની પહેલી પર્સનાલિટી છે એ છે ફ્રેન્ડલી. એક રિસેપ્શનિસ્ટની પર્સનાલિટી પ્રોફેશનલ ફ્રેન્ડલી હોવી જોઈએ, જેથી કોઈ પણ અનનોન કસ્ટમર તેમની પાસે આવે તો તે તેમની ક્વેરીઝ બી પૂછી શકે અને એના અલગ અલગ પ્રોબ્લેમના સોલ્યુશન બી મેળવી શકે. એક રિસેપ્શનિસ્ટને બધા ટાઈપના વ્યક્તિ સાથે ઇન્ટરેક્ટ કરવાનું રહે છે અને તેમની પાસે જે બી વ્યક્તિ આવે તેમની પર્સનાલિટી બી ડિફરન્ટ હોય છે. તેથી એક રિસેપ્શનિસ્ટની પર્સનાલિટી એકદમ સોશિયલેબલ હોવી જોઈએ, એટલે કે તે હંમેશા બધા સાથે બોલતા હોય અને બધા સાથે ઓપન રહેતા હોય તેવા હોવા જોઈએ. જો તમે રિસેપ્શનિસ્ટ હોય તો તમારે તમારા ગુસ્સામાં બી કંટ્રોલ કરવાનું રહે છે. યસ આઈ નો કે બહુ ડિફિકલ્ટ થઈ જાય છે, પણ તમારી પાસે અલગ અલગ ટાઈપના પર્સનાલિટીઝ આવે છે જેમાં ઘણા બધા લોકો એગ્રેસિવ બી હોય છે. તો તમારે તમારા ગુસ્સામાં એકદમ કંટ્રોલ હોવો જોઈએ. હવે પર્સનાલિટી પછી છે રિસેપ્શનિસ્ટનું ગ્રૂમિંગ, એટલે કે તેમની હેરસ્ટાઇલ, તેમનો મેકઅપ અને તેમનો ડ્રેસ કોડ કેવો હોવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમે ઘણી બધી ઓર્ગેનાઇઝેશનમાં જોયું હશે કે એક રિસેપ્શનિસ્ટનું ડ્રેસ કોડ અને તેમની હેરસ્ટાઇલ બધું જ ડિસન્ટ અને એકદમ પ્રોફેશનલ જ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે ઘણી બધી જગ્યાએ નોટિસ કરેલું હશે કે એક રિસેપ્શનિસ્ટનું ગ્રૂમિંગ એકદમ પ્રોફેશનલ, ડિસન્ટ અને ખૂબ એટ્રેક્ટિવ હોય છે. જો કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં યુનિફોર્મ ના હોય તો તમે તમારો યુનિફોર્મ ફોર્મલ સિલેક્ટ કરી શકો છો, જેમાં તમારે ફોર્મલ શર્ટ પહેરવાનો રહે છે અને તમે બોટમમાં ફોર્મલ ટ્રાઉઝર્સ અથવા તો ફોર્મલ સ્કર્ટ પહેરી શકો છો. અને ઘણા બધા ઓર્ગેનાઇઝેશનમાં સાડી બી હોય છે. તે અત્યારે ખૂબ ટ્રેન્ડમાં છે અને બધી જ ઓર્ગેનાઇઝેશન મોસ્ટલી પ્રિફર કરતી હોય છે. અને આ સિવાય તમે કુર્તી અને લેગિન્સ બી પહેરી શકો છો. અને જો તમે બોય હોય તો તમારા માટે ફોર્મલ ડિસન્ટ કલરનું શર્ટ અને ડાર્ક કલરનું પેન્ટ એકદમ પરફેક્ટ રહેશે. ગર્લ્સની હેરસ્ટાઇલમાં તે પોનીટેલ અથવા તો ઓપન હેર પ્રિફર કરી શકે છે અને ઘણી બધી ઓર્ગેનાઇઝેશનમાં બન રાખવાની બી સિસ્ટમ હોય છે. એ બી ધ્યાન રાખવાનું કે તમારા જે બેબી હેર્સ બહાર આવતા હોય તે પ્રોપરલી સેટ અને કોમ્બ હોવા જોઈએ. બોયઝના હેર બી પ્રોપરલી ટ્રિમ્ડ, શોર્ટ અને પરફેક્ટલી સેટ થયા હોવા જોઈએ. ગર્લ્સનો મેકઅપ બી એવો હોવો જોઈએ જે ડિસન્ટ લાગે અને એટ્રેક્ટિવ લાગે. તમે લાઇટ ફાઉન્ડેશન યુઝ કરી શકો છો તમારી સ્કિન ટોનથી રિલેટેડ, તમે થિન આઈલાઇનર બી કરી શકો છો અને તમે લાઇટ લિપસ્ટિક બી યુઝ કરી શકો છો. અને બોયઝ માટે બી હવે બેઝિક ફાઉન્ડેશન આવે છે અને પ્લસ તેમનું ફેસ ક્રીમ બી હવે આવે છે. તો બોયઝ તે પ્રિફર કરી શકે, જેનાથી તેમની સ્કિન એકદમ ફ્રેશ અને ગ્લોઈંગ લાગશે. બોયઝ માટે ફોર્મલ શૂઝ અને ગર્લ્સ માટે ફોર્મલ સેન્ડલ્સ વધારે પ્રિફર થતા હોય છે. રિસેપ્શનિસ્ટની ગ્રૂમિંગ સ્ટાઇલ બી ઓર્ગેનાઇઝેશન ટુ ઓર્ગેનાઇઝેશન ચેન્જ થાય છે અને અમુક ઓર્ગેનાઇઝેશનમાં હેડથી લઈને ટો સુધીની બધા જ રૂલ્સ ફોલો થાય છે.
આના સિવાય રિસેપ્શનિસ્ટ જે બી ઓર્ગેનાઇઝેશનમાં વર્ક કરતા હોય તેના બધા જ ડિપાર્ટમેન્ટ્સનું નોલેજ તેમને હોવું જોઈએ, કેમ કે તમારા કસ્ટમર તમને ઓર્ગેનાઇઝેશનની કંઈ પણ ડિટેલ્સ પૂછી શકે છે. જેમ કે તમે કોઈ સ્કૂલમાં રિસેપ્શનિસ્ટ હો તો તમારે બુક્સ, સબ્જેક્ટ, ડિવિઝન્સ અને સ્પોર્ટ્સની ગેમનું બી નોલેજ હોવું જોઈએ. અને જો તમે કોઈ ઇન્ડસ્ટ્રીમાં રિસેપ્શનિસ્ટ હો તો તમારે બધી જ પ્રોડક્ટ્સની ડિટેલ હોવી જોઈએ. આના સિવાય તમારા કરિયરમાં ઇમ્પ્રુવમેન્ટના બી ઘણા બધા સ્કોપ છે. જેમ કે તમે કોઈ સ્કૂલમાં 15,000માં વર્ક કરતા હોય તો તમે કોઈ મોટી યુનિવર્સિટીમાં એપ્લાય કરી શકો છો. અને તમે કોઈ નોર્મલ હોટલમાં વર્ક કરતા હોય તો તમે 5 સ્ટાર હોટલમાં બી એપ્લાય કરી શકો છો. એના માટે તમારે તમારી સ્કિલ્સ અને ગ્રૂમિંગમાં તમારે વધારે ફોકસ કરવાનું રહેશે. આના સિવાય તમારા ઇમ્પ્રુવમેન્ટના તે બી ચાન્સીસ છે કે જો તમે કોઈ સ્કૂલમાં વર્ક કરતા હો તો તમે કોઈ ઇન્ડસ્ટ્રી સાથે જોડાઈ શકો છો. જો તમે કોઈ ઇન્ડસ્ટ્રીમાં હોય તો તમે હોટલ સાથે જોડાઈ શકો છો. અને જો તમે કોઈ હોટલમાં હોય તો તમે કોર્પોરેટ સાથે જોડાઈ શકો છો. આવી રીતના તમે તમારી જોબ પ્રોફાઇલ અપડેટ અને અપગ્રેડ કરીને તમે હાઈ સેલેરી બી મેળવી શકો છો. આના માટે તમારે તમારી ખાલી સ્કિલ્સ અને ગ્રૂમિંગમાં જ વધારે ફોકસ કરવાનું રહેશે. તમારી સ્પીચ અને તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ એકદમ સારી હોવી જોઈએ. આના સિવાય જો તમે આ ફિલ્ડમાં પ્રોગ્રેસ કરવા ઈચ્છતા હો તો તમારી ઇંગ્લિશની ફ્લુઅન્સી બી એકદમ પરફેક્ટ હોવી જોઈએ. અને તમારી પર્સનાલિટી બી એકદમ ચાર્મિંગ હોવી જોઈએ. એનો મતલબ એવો નથી કે તમે લુક્સમાં બહુ જ પરફેક્ટ અથવા તો સારા હોવા જોઈએ અથવા તો તમારી સ્કિન ટોન વ્હાઇટ હોવી જોઈએ. તમારે ખાલી તમારી પર્સનાલિટી ચેન્જ કરીને જ બધાને ઇમ્પ્રેસ કરવાના હોય છે. આના માટે ઘણા બધા ઓનલાઈન કોર્સીસ બી થતા હોય છે અને તમે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિની ગાઈડન્સ લઈને બી તમારી પર્સનાલિટી ચેન્જ કરી શકો છો. તો આ હતું આજનું આપણું સેશન કે તમે એઝ અ રિસેપ્શનિસ્ટ કેવી રીતના ડેવલપ કરી શકો છો, તેમાં કેવી રીતના જોબ મેળવી શકો છો અને તમે કેવી રીતના તેમાં હાઈ સેલેરીથી વધુ આગળ વધી શકો છો. જો તમારે કોઈ પણ ડાઉટ્સ હોય તો તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અને જો તમારે એઝ અ રિસેપ્શનિસ્ટની જોબ મેળવવી હોય તો તમે અમારો આ નંબર પર કોન્ટેક્ટ બી કરી શકો છો. તો આપણે ફરી પાછા મળીશું એક નવા જ વિડીયો સાથે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય અને યુઝફુલ લાગ્યો હોય તો તેને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આપણી એકમાત્ર ચેનલ ઇક્વલ ટ્રેનિંગ એન્ડ પ્લેસમેન્ટ સેન્ટરમાં. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ગેટ અ જોબ.